Well, see, in previous sessions in entrepreneurship development and ethics, we have discussed about certain aspects related to utilitarianism. બરાબર, એક એવો કન્સેપ્ટ કે જેમાં સોશિયલ કોસ્ટ અને સોશિયલ બેનિફિટ્સ જે છે એના ઉપર ફોકસ કરવામાં આવ્યું છે કે મેક્સિમમ બેનિફિટ મળે અને મેક્સિમમ લોકોને મળે. ફાઇન, આપણે એની અંદર એના મેક્સિમ્સ અને પ્રોપોઝિશન્સ જે છે એ ડિસ્કસ કરેલા હતા. સેકન્ડ પાર્ટની અંદર તમને થિયરી આપેલી છે ઇન ડેપ્થ. જોઈએ શું કહે છે તો કે this theory has evolved during the decades and now there are two types of categories of ethics which are predicted in business environment. One is the rule utilitarianism and another one is act utilitarianism. બે પ્રકારની વસ્તુને આપણે આ થિયરી અકોર્ડિંગ ટુ અપ્લાય કરીએ છીએ એથિક્સની અંદર. બરાબર, ફર્સ્ટ વન તમને રૂલ યુટિલિટેરિયનિઝમ કીધું છે અને સેકન્ડ તમને કીધું છે એક્ટ યુટિલિટેરિયનિઝમ. બંને વસ્તુઓ અંદર ફર્ક શું છે તો કે રૂલ યુટિલિટેરિયનિઝમ જે છે એ ગ્રેટેસ્ટ નંબર ઓફ પીપલ જે છે એને ફેરેસ્ટ મેથડ થ્રુ કવર કરશે. એટલે એક સાથે તમે 500 જણાને ટ્રેનિંગ આપવા માંગો છો તો યુ કેન particularly adopt certain method. તમે એ લોકો સાથે ડિસ્કશન કરી શકો છો. બરાબર, એ લોકોને તમે કોઈ સ્પીચ થ્રુ, કોઈ નોલેજ થ્રુ, કોઈ પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન થ્રુ તમે ટ્રેન કરી શકો છો. સો ફેરેસ્ટ મેથડથી જે છે એ લોકો ગ્રેટેસ્ટ નંબર ઓફ પીપલ જે છે એને કવર કરશે અંડર રૂલ મેથડ. ફાઇન, એક તમને એવું કીધું છે કે કેટેગરી બેઝડ પ્રાઇઝિંગ ઓફ ટ્રેન કસ્ટમર્સ. બરાબર, જેટલા પણ એવા કસ્ટમર્સ છે કે જે લોકો ઇન્ફોર્મેશન જાણે છે, ઘણી બધી ઇન્ફોર્મેશન જાણે છે, એને જે છે એ કેટેગરી બેઝ પ્રાઇઝિંગ થ્રુ એ લોકો જશે. ફાઇન, નેક્સ્ટ તમને આપેલું છે એક્ટ યુટિલિટેરિયનિઝમ અપ્રોચ. It makes the most ethical choice or actions possible for the better benefit or for the benefit of a larger group of people. For instance, when pharmaceutical companies introduce a vaccine for COVID-19 that is government approved with a little side effect of, say, longevity of the effect of the vaccine. બરાબર, કહેવાનો મતલબ એવું છે કે એક્ટ યુટિલિટેરિયનિઝમ અપ્રોચ એવો છે કે જેમાં તમે આખા લાર્જર ગ્રુપ જે છે એને ટાર્ગેટ કરો છો અને એના માટે સૌથી એથિકલ ચોઇસ જે છે એને તમે અડોપ્ટ કરો છો. આપણને ખબર હતી કે વેક્સિન લેવાથી જે છે એ તાવ આવી જાય છે, એની થોડી ઘણી સાઇડ ઇફેક્ટ છે, પણ વેક્સિન જે છે એની ઇફેક્ટ જે છે એ લાંબા સમય સુધી રહેશે. બરાબર છે, એની લોંગેવિટી જે છે એ તમે ઝાઝા ટાઈમ સુધી એન્જોય કરી શકશો. એટલે કે એ તમને ઝાઝા ટાઈમ સુધી જે છે એ રક્ષણ આપશે અગેન્સ્ટ કોવિડ-19. સો એ વેથી તમને આપેલું છે. નીચે તમને કીધું છે કે ધીસ એક્શન વિલ બી રિગાર્ડેડ એઝ appropriate as it will surely cure people from succumbing to the disease for at least a short period of time. બરાબર, એટલા માટે આપણે એને અપ્રોપ્રિએટ કન્સિડર કરીએ કારણ કે આપણે શોર્ટ પીરિયડ ઓફ ટાઈમ સુધી આપણને રક્ષણ આપશે કોવિડ-19ના અગેન્સ્ટમાં. ભલે હું કહું કે 5-6 વર્ષ સુધી નહીં આપે તો કાંઈ વાંધો નહીં, પણ એ આપણને એવું કહી શકીએ કે 6 મહિના કે વર્ષ દિવસ સુધી તો આપણી ઇમ્યુનિટીને બિલ્ડઅપ કરીને રાખશે. ફાઇન, આગળ તમને લિમિટેશન્સ આપેલી છે યુટિલિટેરિયનિઝમ પ્રિન્સિપલની. એમાં તમને કહે છે કે ઇટ ઇઝ ડિફિકલ્ટ ટુ મેઝર ધ લેવલ ઓફ હેપીનેસ ઓર યુટિલિટી ઓફ એક્શન્સ ઓન અ કોમન સ્કેલ. યસ, એ વસ્તુ આપણે ખાસ જોવાની છે કે હેપીનેસનું કોઈ મેઝરમેન્ટ ના હોય. કોઈ પણ પર્સનની હેપીનેસ જે છે એ હંમેશા ઇન્ડિવિજ્યુઅલિસ્ટિક હોય છે. કોઈના માટે ખુશીની બાબત, કોઈના માટે દુઃખની બાબત પણ હોઈ શકે છે. તો હેપીનેસ જે છે એનું કોઈ લેવલ મેઝર કરી શકાય એમ નથી. અને જેટલી પણ એક્શન્સ કે જેમ તમે યુટિલિટેરિયનિઝમની અંદર યુટિલાઇઝ કરો છો એ એક્શનનો પણ કોઈ કોમન સ્કેલ હોતો નથી. તો કહેવાનો મતલબ એવો છે કે ઇટ ઇઝ રિયલી લિમિટેડ ટુ અ પર્ટિક્યુલર આસ્પેક્ટ, જેમાં એ લિમિટાઇઝ કરે છે આ મેઝરમેન્ટ્સ કે આ મેથડ્સ. ફાઇન, આગળ તમને કહે
છે કે many a times people or employees does not focus only on happiness when making choices. કોઈ પણ એમ્પ્લોય હોય કે કોઈ પણ લોકો હોય એ ઘણી બધી વખત જે છે એ હેપીનેસને સેન્ટ્રલાઇઝ કરીને પોતાના ડિસિઝન્સ નથી લેતા. અને જો હું હેપીનેસને ચૂઝ કરીને મારા ડિસિઝન્સ જ નથી લેતી તો એવું કેવી રીતે મેઝર થઈ શકે કે મારી હેપીનેસ કેટલી છે આને ચૂઝ કરવાથી? ફાઇન. સો એ એક વસ્તુ જે છે આની અંદર તમને કીધેલી છે. આગળ તમને કહે છે કે ધીસ પ્રિન્સિપલ ડઝ નોટ ફોકસ ઓન એક્ટ and release on the end result. In case if action taken does not create larger good or has bad impact, then there will who will take the responsibility of action act on means. આ લોકો જે છે એ વસ્તુ પર ફોકસ નથી કરતા કે એક્ટ કેવી છે, તો પછી એ વસ્તુની રિસ્પોન્સિબિલિટી કોણ લેશે જેની આટલા બધા લોકો ઉપર એડવર્સ ઇફેક્ટ આવે છે? Sometimes no one, and sometimes we can focus over to the government regarding that part. Fine. તો ઘણી બધી વખત જે છે કોઈ રિસ્પોન્સિબલ બનવા માટે રેડી જ નથી હોતું, કોઈ એની રિસ્પોન્સિબિલિટી લેવા માટે જ રેડી નથી હોતું. ફાઇન. સો આ જે છે થોડીક એવી ડિટેલ્સ તમને યુટિલિટેરિયનિઝમ અપ્રોચની આપેલી હતી. જોઈએ હવે તમને કેન્ટનો અપ્રોચ આપેલો છે, બરાબર? ઇટ્સ અપ્રોચ ટુ ઇક્વાલિટી which consider rights and duties. બરાબર? This approach was designed by German philosopher Immanuel Kant on 18th century and has represented the views opposite to utilitarianism principles. Utilitarianism principle જે છે એને માર્ક આપવા માટે પ્રોફેસર કેન્ટ પોતાનો અપ્રોચ લઈ આવ્યા છે ઇક્વલ રાઇટ્સ અને ઇક્વલ ડ્યુટીઝનું ડિસ્ટ્રીબ્યુશન. જેટલા તમારા રાઇટ્સ અકોર્ડિંગલી જે છે એ તમારી ડ્યુટીઝ બને છે, બરાબર? ઇટ ઇઝ પોપ્યુલરલી નોન એઝ કેન્ટ્સ અપ્રોચ ટુ ઇક્વાલિટી. Kantian theory suggested that the rightness of or wrongness of an action not depend on the consequence, but it means employed to take the actions. કહેવાનો મતલબ એવો છે કે યુટિલિટેરિયનિઝમની અંદર આપણે એ વસ્તુ પર ફોકસ કરતા હતા કે એક્શન સાચી છે કે નહીં, અને એના આઉટકમ પરથી અને આપણે જેટલા કન્સિક્વન્સીસ ફેસ કરતા તે નતા કરતા એના ઉપરથી નક્કી કરી લેતા કે આ એક્શન રાઈટ છે કે રોંગ. અહીંયા એવું નથી. અહીંયા જે છે એ કેન્ટનું કહેવું એવું છે કે તમે જેટલા બી રિસોર્સિસ ઓક્યુપાય કરો છો એ એક્શન લેવા માટે એ કેવા રિસોર્સિસ છે અને એના ઉપરથી એની રાઇટનેસ કે રોંગનેસ જે છે એ ડિસાઇડ થશે. કારણ કે એ વસ્તુ જ જો સાચી નથી તો તમને એમાંથી સાચું કઈ બતાવશે પણ નહીં. આજે મેં મારું કોઈ કામ કરાવવા માટે કોઈ ચોરને પકડ્યો છે અને એને એમ કીધું છે કે તું મારું કામ કરી દે, તો ચોર પોતાની મેથડથી કામ કરશે અને એ એક્શન જે છે એ લેવા માટે મેં કોઈ સારા રિસોર્સનો યુઝ કર્યો નથી. તો બેઝિકલી માય એક્ટ ઇઝ નોટ એટ ઓલ રાઇટ according to Kant's approach. Fine. This approach focuses on means rather than the results to decide whether the action was right or wrong. Means એટલે કે આપણે રિસોર્સિસ ઉપર ફોકસ કરીએ છીએ જેનો યુઝ આપણે કોઈ પણ એક્શનને લેવા માટે કરશું, નોટ ઓન ધી રિઝલ્ટ્સ. રિઝલ્ટ કેવું આવે છે એ પછી જોયું જશે. આગળ તમને કીધું છે કે this approach believed in equality wherein the rights and duties are considered two sides of coin. Every individual has right and right is always associated with the performance of duties. કેન્ટનો અપ્રોચ જે છે ઇક્વાલિટીમાં બિલીવ કરે છે. જેટલી તમારી ડ્યુટીઝ એ પ્રમાણે તમને રાઇટ્સ મળવા જોઈએ અથવા તો જેટલા તમારા રાઇટ્સ એ પ્રમાણે તમારી ડ્યુટી પરફોર્મ કરવી પડશે. તમને રાઇટ્સ તો જ આપવામાં આવે છે જો તમે તમારી ડ્યુટીઝને સક્સેસફુલી પરફોર્મ કરો છો તો, અધરવાઇઝ નહીં. ફાઇન. તો એ એક પર્સપેક્ટિવ કે છે. લાસ્ટમાં તમને કીધું છે કે ઇફ એન એમ્પ્લોયી હેઝ right to claim appropriate salary, he has to work with the efficiency and commitment.
ત્યારે તમે એફિશિયન્સીથી અને કમિટમેન્ટથી કામ કરો. ફાઇન. લાસ્ટ પોઈન્ટ તમને કહે છે સેટ ઓફ ડ્યુટીઝ એન્ડ રાઇટ્સ ઇન ધેર સિચ્યુએશન સ્પેસિફિક એનાલિસિસ are crucial for understanding ethics and deciding moral correctness of an action of an individual and also an organization. રાઇટ્સ અને ડ્યુટીઝનો મામલો એવો બની જાય છે કે જ્યાં તમારી પાસે જે છે એ સિચ્યુએશન સ્પેસિફિક એનાલિસિસ હોવું જરૂરી છે. એ એનાલિસિસ એટલું ક્રુશિયલ છે કે એથિક્સને સમજવા માટે કરવું તો તમારે ઘણા બધા એફર્ટ્સ લગાડવા પડે. જેટલા એફર્ટ્સ તમે લગાડો છો એના ઉપરથી જે છે એ તમે મોરલ કરેક્ટનેસ ડિસાઇડ કરશો કોઈ પણ એક્શન. અને આ ટાસ્ક ઇન્ડિવિજ્યુઅલ હોય કે ઓર્ગેનાઇઝેશન બે માટે ડિફિકલ્ટ છે. ફાઇન. સો દેટ્સ ઇટ. પર્ટિક્યુલર આ સેશનની અંદર આપણે હાફ ઓફ યુટિલિટેરિયનિઝમ અને હાફ ઓફ કેન્સ અપ્રોચ ડિસ્કસ કરેલો છે. કમિંગ સેશનની અંદર રાઇટ્સ એન્ડ ડ્યુટીઝ જે છે એ ડિસ્કસ કરશું. પર્ટિક્યુલર આ સેશન માટે અહીંયા સુધી. થેન્ક યુ સો મચ.